समग्र गुजरात ना वकील मित्रों नमस्कार। हूँ आज गुजरात ना तमाम वकील मित्रों ने हालनी परिस्थिति थी अपडेट करी वाकेफ करवा मांगु छु। मित्रों आप सौ जाणो छो कि समग्र गुजरात नी तमाम कोर्टो अढ़ी महीना उपरांत ना समय थी बंद छे। शरूआतना तबक्के आपणे बधाने एम हतुं के टूंक समयमां आपणे बहार आवी जईशुं, परंतु कोरोना वायरसनी परिस्थितिथी आपणे बहार आवी शक्या नहीं अने कोर्टो चालू न थई। शरूआतना तबक्के अमने जेवी परिस्थितिनी खबर पड़ी एम गुजरात बार काउंसिलना तमाम सभ्यो एक अवाजे वकील मित्रों ने मदद करवा माटे मारी समक्ष रिक्वेस्ट मूकी। अमे बधाए समग्र टीमे भेगा थई चर्चा विचारणा अंते फॉर्म्यूला बनाई जरूरियात 2006 थी 2020 सुधीना वकीलों ने मदद करवानी रूपया 5,000 लेखे नक्की कर्यु। अने ए मुजब जे कोई एप्लिकेशनो आवी ए शरतोने आधीन एनालिसिस थया बाद 10,500 उपरांतना वकीलों ने रूपया 5,000 लेखे 5 करोड़ उपरांतनी रकम हाल सुधीमां वितरण करी। हजू पण ए वितरण स्क्रूटिनिटी थई चालू छे। मित्रों हुं समझू छुं कि ए करेली मदद ए इनफ नथी, एनाथी वकील मित्रोनो आटला लांबा समय सुधी घरनुं भरण पोषण थई शके एम नथी, परंतु फंडनी मर्यादामां रही अने गुजरात बार काउंसिले नक्की कर्या मुजब जे ते हेल्प अमे करी शक्या छीए। आ हेल्प आप तपास करशो तो खबर पड़शे कि समग्र भारत देशमां तमाम राज्यना स्टेट बार काउंसिल करता आपणा स्टेट बार काउंसिले शरूआतना तबक्के ज्यारे कोई रकम नथी चूकवी, कोई मदद नथी करी, ए अरसामां आटली मोटी रकम आटली मोटी संख्याना वकीलोने करी એ પણ એક ઐતિહાસિક હકીકત છે। મિત્રો અમે અમારી ફરજના ભાગરૂપે આ મદદ કરી છે, કોઈ અહેસાન નથી, પરંતુ માતૃસંસ્થાએ જે કંઈ મદદ કરી એ સહર્ષ તમામ વકીલોએ સ્વીકારી એ અમારા માટે ગૌરવની વાત છે। હાલની જે પરિસ્થિતિ કોર્ટો રીઓપન કરાવવાની વાત છે એ અંગે કેટલા સમયથી જુદા જુદા વિસ્તારોના વકીલો મારફતે સોશિયલ મીડિયા મારફતે વોટ્સઅપ મારફતે ટેલિફોનિક મને ખૂબ સંદેશા મળ્યા। અમે પણ એ અંગે સતત ચિંતાતુર છીએ, અમારી સમગ્ર ટીમ ચિંતાતુર છે। આ અંગે મેં સૌ પ્રથમ 18/5/2020 રોજ નમદાર ગુજરાત હાઈકોર્ટને ઇમેલ કરી અને પત્ર મેં પાઠવ્યો। चीफ जस्टिस साहेब ना ध्यान पर पत्र आयो मुकायो, एटले तुरत ज चीफ जस्टिस ए आ पत्र ना अनुसंधान मा गुजरात हाईकोर्ट ना 3 सीनियर जजीज पार्डीवाला साहेब, छाया साहेब वगैरे टीम नी निमणूक करी। पत्र अनुसंधाने रजूआत सांभळवा माटे रूबरू मा वीडियो कॉन्फरेंस मार्फते बार काउंसिल में अमने मैसेज आपवामां आव्यो। मैं मारी समग्र टीम साथे हूँ पोते मारो वाइस चेरमेन गौरवाला सूरत, एक्जिक्यूटिव चेरमेन आर्यन पटेल सूरत, त्रण फॉर्मल चेरमेन सीनियर सभ्यो अनिल केल्ला अमदावाद थी, दीपेनभाई दवे सुरेन्द्रनगर थी, विजयभाई पटेल गुजरात हाईकोर्ट में थी, तमाम सभ्यश्रीओए चीफ जस्टिस साथे वीडियो कॉन्फरन्स थी 1.5 कलाक सुधी समग्र गुजरात नी परिस्थिति अंगे नी चर्चाओ विचारणाओ करी, केटलाक सजेशनो आप्या अने ए अंगे नी चर्चा ने ध्याने लई ए दिवसे चीफ जस्टिस साहेब अमने एवो विश्वास आप्यो कि मिस्टर पटेल आपणे बधा साथे मळी अने केटलीक शरतोने आधीन ज्यां शक्य छे त्यां कोर्टो आपणे चालू करी कार्यरत करी अने कोर्टनी कामगीरी फरीथी चालू करीए। તે અંગે
नामदार गुजरात हाईकोर्टे समग्र गुजरात माथी तमाम जिल्लाना न्यायाधीशों पासे एक अभिप्राय मंगायो जेते जिल्लाना बारना ऑफिस बेरर तथा जिल्ला प्रशासन साथे चर्चा विचारणा करी तेओना अभिप्रायो मेळवी तमाम न्यायाधीशोए हाईकोर्टे माग्या मुजब रिपोर्टो मोकली आप्या। ए अभिप्रायो गुजरात हाईकोर्टे निमेली टीम ने मळ्या અને એ ત્રણ સભ્યોની કમિટીએ હાલ સ્ક્રુટિનિટી કરી રહેલ છે। દરમિયાન વકીલો તરફથી ખૂબ જ રજૂઆત થતાં મેં ફરીથી નામદાર ગુજરાત હાઈકોર્ટને તારીખ 6 જૂનના રોજ પરિપત્ર પાઠવ્યો, જે અંગે ચીફ જસ્ટિસ સાહેબે તુરંત જ એ પત્રને ધ્યાને લઈ અને ગઈકાલ 7 તારીખે અમને ફરીથી વિડીયો કોન્ફરન્સ કરવાનો સંદેશો આપ્યો। ફરીથી ગુજરાતના ચીફ જસ્ટિસ સાહેબે અમને અમારી સમગ્ર ટીમને અગાઉ જે સભ્યો હતા મારી સાથે બધા સાથે રાખી અને ગઈકાલે જ અપડેટ જે કંઈ હતો એ ચીફ જસ્ટિસે મને આપ્યો। નામદાર ગુજરાત હાઈકોર્ટે હાલ જે વ્યૂ છે ચીફ જસ્ટિસ સાહેબનો એ અમારી સમક્ષ એમણે જાહેર કર્યો કે મિસ્ટર પટેલ, હું શક્ય હશે તો કમિટીનો રિપોર્ટ આવેથી ત્વરિત જ્યાં જ્યાં કોરોના વાયરસની અસર નથી તેમજ જ્યાં જ્યાં કોરોના વાયરસની અસર નહીવત છે, જ્યાં ક્વોરન્ટાઇન એરિયાઓ જાહેર નથી, રેડ ઝોન જાહેર નથી, એવા તમામ વિસ્તારોમાં જિલ્લા અને તાલુકાની કોર્ટો 15 જૂનથી ચાલુ થાય એ માટેના પ્રયત્નો હાથ ધરી રહેલ છે। મેં નામદાર ગુજરાત હાઈકોર્ટનું એ પણ ધ્યાન દોર્યું ચીફ જસ્ટિસ સાહેબને કે હાલમાં જે પરિસ્થિતિમાં કોર્ટો ચાલી રહી છે એ ખૂબ જ મુશ્કેલીનો સમય છે સાહેબ। વિડીયો કોન્ફરન્સથી જુનિયર વકીલ મિત્રો દૂર દૂરના વિસ્તારોમાં રહેતા કે જ્યાં નેટવર્ક પ્રોપર નથી, વાઇફાઈ પ્રોપર નથી, ત્યાંથી કનેક્ટિવિટીના પ્રોબ્લેમ છે અને કામ થતું નથી, જે કોર્ટે બહુ ગંભીરતાપૂર્વક એની નોંધ લીધી છે। હાલ જે કોર્ટોમાં અને સમગ્ર ગુજરાતમાં જુદા જુદા જિલ્લાઓથી મને એ પણ રજૂઆત કરવામાં આવી છે કે જામીન અરજી સિવાય કંઈ નથી ચાલતું, કોઈ જગ્યાએ એન્ટિસિપેટરી નથી લેતા, કોઈ જગ્યાએ મુદ્દામાલની અરજીઓ નથી લેતા, એ અંગે પણ મેં નામદાર ચીફ જસ્ટિસ સાહેબનું ધ્યાન દોરતા ચીફ જસ્ટિસ સાહેબે ગઈકાલે રવિવારની રજા હતી, આજે વર્કિંગ ડેમાં આજે સવારે જ તમામ જિલ્લાની કોર્ટોને આદેશ આજરોજ આપી દીધો કે મુદ્દામાલ અરજીઓ પણ તમામ ઓનલાઈન અત્યારે લેવી અને એનો ઓન મેરિટ ત્વરિતે નિર્ણય કરવો। મિત્રો, ગુજરાત બાર કાઉન્સિલ હંમેશા જાગૃત છે। ગુજરાત બાર કાઉન્સિલની ચૂંટાયેલી ટીમે ફક્ત અને ફક્ત વકીલોના કલ્યાણકારી યોજનાઓ અને વકીલોની કામગીરી માટે અને વકીલોનો કોઈ પણ રીતે કોઈ કાળે નુકસાન ન થાય તે જોવાની પવિત્ર ફરજ છે અને અમે જોઈ રહ્યા છીએ અને વકીલોના હિતમાં જે કોઈ નિર્ણય લેવા પડે એ અમે ત્વરિત લઈ રહ્યા છીએ। ગુજરાત બાર કાઉન્સિલ સતત આ માટે પ્રયત્ન કરી રહી છે। આપને મેં તારીખો આપી 18/5, 27/5, 6/7 જૂન, એ સમગ્ર કામગીરી સ્પષ્ટ કરે છે કે ગુજરાત બાર કાઉન્સિલ ગુજરાતની જ્યાં શક્ય છે ત્યાં ફરીથી કોર્ટો રીઓપન થાય, કોર્ટો કાર્યરત થાય અને વકીલ મિત્રો ડે ટુ ડે વર્ક કરતા થાય એવી ભલામણો કરવા માટે હંમેશા પ્રયત્ન કરી રહેલ છે। મિત્રો, હું આશા રાખું છું કે 15/6 થી નામદાર ચીફ જસ્ટિસ સાહેબે મને જે આશ્વાસન આપ્યું છે, જે આત્મવિશ્વાસ કહ્યો છે, એ પ્રમાણે આપણી કોર્ટો જ્યાં જ્યાં કોરોના વાયરસની અસર જે કંઈ અંશે છે એને ધ્યાને રાખી કેટલીક શરતોને આધાર ડિસ્ટ્રિક્ટ અને તાલુકાની કોર્ટો શરૂ કરવા જઈ રહી છે। હું તમામ સમગ્ર ગુજરાતના વકીલોને બે હાથ જોડીને વિનંતી કરું છું મિત્રો કે હાલ જે સોશિયલ મીડિયા ઉપર મેસેજો ફરે છે, ખોટા મેસેજોને કોઈ ધ્યાને ના લે, વકીલોના હિતમાં, નામદાર કોર્ટોના હિતમાં, જ્યુડિશિયરીના હિતમાં, વી આર એ પાર્ટ એન્ડ પોર્શન ઓફ ધી જ્યુડિશિયરી, ખૂબ જ મહત્વનું અંગ છે વકીલોએ, એટલે ખૂબ કાળજીપૂર્વક બહુ ધ્યાન રાખી અને આવા મેસેજો કરો, વાંચો અને જરૂર જણાય તો ડિલીટ કરી દો। મિત્રો, ખૂબ ખોટા મેસેજો સોશિયલ મીડિયામાં પણ ફરી રહ્યા છે,
એથી ચેતવાની પણ જરૂર છે મિત્રો. આપણે ખૂબ જ સમજદાર વકીલ મિત્રો છીએ, સમાજમાં આપણી ખૂબ ઊંચી આબરૂ ઇજ્જત છે, એટલે ખોટા મેસેજોને ક્યારેય ધ્યાન પર ના લેશો. અને આપ સર્વ વકીલ મિત્રોને હાથ જોડીને વિનંતી ફરીથી એ પણ કરું છું કે સોશિયલ મીડિયામાં આપણી માતૃ સંસ્થા એવી બાર કાઉન્સિલ ઓફ ગુજરાત કે કોઈ પણ કોર્ટ માટે ક્યારેય કોઈ દિવસ કોઈ અજુક્તો શબ્દ, અભદ્ર ભાષા ક્યારેય ન વાપરો. હું ફરીથી તમામ સમગ્ર વકીલોને કહેવા માંગુ છું કે મિત્રો, તમે ખૂબ સહન કર્યું છે, થોડા દિવસ સહન કરી લેજો અને ટૂંક સમયમાં 15 જૂનથી આપણી કોર્ટો નામદાર ગુજરાત હાઈકોર્ટ જે કોઈ શરતો આપ્યા એ શરતોને આધીન ચાલુ થઈ રહેવા જયારે જઈ રહી છે અને એ દિશામાં જયારે ચીફ જસ્ટિસ સાહેબ આપણી જોડે છે, સમગ્ર ગુજરાત હાઈકોર્ટ આપણી સાથે છે, આપણે સમગ્ર વકીલો એક મતે એક જૂથે છીએ, એને ધ્યાને લઈ અને જે કોઈ શરતોનું પાલન કરવાની જરૂર પડે તો એ પાલન કરજો અને એ પાલન કરીને આપણે ફરીથી કોર્ટો કાર્યરત થાય. અને તમામ મારા વકીલ મિત્રો કે જે અત્યારે હાલ હું સમજી શકું છું કે જરૂરિયાતમંદ વકીલ મિત્રો છે, એ પણ નાના મોટા કામો કરે અને પોતાને આત્મનિર્ભરતાથી પોતાનું ઘર ચલાવે એવી અપેક્ષા રાખું છું વકીલ મિત્રો. અને ફરીથી તમામ વકીલ મિત્રોને વિનંતી કરું છું કે જે કોઈ આદેશ આવે નામદાર ગુજરાત હાઈકોર્ટ તરફથી, ગુજરાત હાઈકોર્ટ ટૂંક સમયમાં એ 2-4 દિવસમાં અપ ટુ સેટરડેમાં ગુજરાત બાર કાઉન્સિલને ફરીથી બોલાવશે અને ફરીથી જે આખરી નિર્ણય હશે એ એમનો જાહેર કરશે. અને જે કંઈ નિર્ણય જાહેર થશે એ હું ફરીથી આપને તમામ વકીલ મિત્રોને જાણ કરવા મારો બધી રીતે પ્રયત્ન કરીશ એવી આશા સાથે મિત્રો વિરમું છું. જય હિન્દ, જય ભારત.